मुझे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। नमस्ते विद्यार्थी मित्रों, सद्भावना यूट्यूब चैनल में तमारू स्वागत है। हमें जो अपने 11 कॉमर्स विषय अर्थशास्त्र पहला पाठ विषय अपने अभ्यास करता था, तो शुरुआत जे अपने 3-4 लेक्चर लीधा इन अंदर अर्थशास्त्र अपने सामान्य परिचय मेळ्यो हतो कि भारत में अर्थशास्त्र की शुरुआत थी आश्रे केटला वर्षों पहला थी, कोना द्वारा शुरुआत करवामां आवी हती। आ सिवाय अपने पश्चिमना जे देशों आवेला है एनी अंदर अर्थशास्त्र की शुरुआत कई रीते थी, ते बाजूना कया लेखकों था, एमने केवा पुस्तकों लेखा, आ बधी माहिती विद्यार्थी मित्रों अपने मेळवी थी। हवे जुओ आजनो अपने नवो प्रश्न शुरुआत कर्या पहेला थोड़ी तमने माहिती आपी दऊं कि अहींया जे तमने लेक्चरनी अंदर भणावामां आवे छे, जे प्रश्न समझावामां आवे छे एनी अंदर मुख्य वस्तु छे ए आपणे बोर्ड उपर लखीने समझावामां आवे छे, पण आ जे प्रश्न छे ए आपणे परीक्षा में पूछा तो थोड़ूक लखाण अपने एम वधारे थोड़ूक डिटेल्स में आपवानुं होय छे। तो ज्यारे आ तमे वीडियो जोता होय त्यारे तमने जे मेन अने मुख्य पॉइंट कहेवामां आवे एटला पॉइंट तमारे नोट करवा, पछी आपणे आ पाठ पूरो थशे पछी तमने हूँ पीडीएफ मोकलीश के जेना अंदर आ पाठनी संपूर्ण मोटा प्रश्नों नाना प्रश्नों बधी माहिती आपी हशे, एमांथी तमारे पाकी बुक में उतारवानुं। अत्यारे आ कोई प्रश्न उतारवानी जरूर नथी। हाँ, आना जे मुख्य पॉइंट तमने कहेवामां आवे के जे वारंवार प्रश्न पूछाता होय जे तमने नोट करवामां आवे एटली वस्तुनो तमारे नोंध करवानी, हूँ कहूँ पछी तमारे पाकी चोपड़ीमां एनो उपयोग करजो। ओके, हवे जुओ आपणे प्रश्ननी शरूआत करवी। अर्थशास्त्र विषयनुं व्यवहारिक महत्व समझावो कि आ अर्थशास्त्र विषय है एनू मारा माटे, तमारा माटे, आपणा परिवार माटे, आपणा देश माटे के दरेक अलग अलग प्रकारना आपणे बधाय व्यवहारो करता होय तो आपणा द्वारा जे आवा व्यवहारो करवामां आवे एनी अंदर आपणने आपणो विषय अर्थशास्त्र केवी रीते मददरूप थाय एनुं शुं महत्व रहेलुं छे ते समजावानुं छे। बे માર્કનો પ્રશ્ન છે, એની અંદર બે પોઈન્ટ છે। એમાં જુઓ પહેલું છે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ જાણવા કે અર્થશાસ્ત્ર જે આપણો વિષય છે એના દ્વારા આપણે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ જાણી શકીએ છીએ કે એટલે આંતરરાષ્ટ્રીય એટલે કે વિશ્વના જુદા જુદા દેશોમાં અવનવી બનતી ઘટનાઓ જેને આપણે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ કહેતા હોય તે ઘટનાઓ આપણે આપણા વિષય અર્થશાસ્ત્ર દ્વારા જાણી શકાય છે। હવે જો એમાં આપણે લખ્યું એક દેશને બીજા દેશ સાથે સરખામણી થઈ શકે કે અર્થશાસ્ત્ર દ્વારા આપણે એક દેશની બીજા દેશ સાથે સરખામણી, તો આ સરખામણી કેવી રીતે આપણે કરતા હોય તો આપણને ખબર છે કે આપણે અર્થશાસ્ત્રના જે મુખ્ય પોઈન્ટ આવતા હોય દેશનું ઉત્પાદન છે, દેશનું વેચાણ છે, દેશની રાષ્ટ્રીય આવક છે, તો આના દ્વારા જો સરખામણી થઈ શકે કે આપણો દેશ ભારત છે તો ભારતની વાર્ષિક રાષ્ટ્રીય આવક કેટલી છે, સામે વિશ્વનો કોઈ પણ દેશ આપણે લેતા હોય કે એ દેશની કેટલી રાષ્ટ્રીય આવક છે, ઉદાહરણ તરીકે ભારત અને ઇંગ્લેન્ડની સરખામણી આપણે કરતા હોય तो भारत की राष्ट्रीय आवक केटली, इंग्लेंड की राष्ट्रीय आवक केटली, भारत की माथादीठ आवक केटली, इंग्लेंड की माथादीठ आवक केटली, भारत में केटलू उत्पादन, इंग्लेंड में केटलू उत्पादन, आवी रीते आपणे एक देश की बीजा देश साथे सरखामणी थई शके छे। पछी जो एमां बीजो पॉइंट छे कया कया देशों साथे व्यवहार करवा के न करवा ते जाणी शकाय छे। आ अर्थशास्त्र के आवी आर्थिक घटनाओ बनती होय एना द्वारा आपणे जाणी शकीए के कया देश साथे व्यवहार करवा के न करवा। अत्यारनुं उदाहरण लो ने કે અત્યારે જે આપણે આંતરરાષ્ટ્રીય ઘટના બની રહી છે, આપણે ભારત અને ચીન બંને વચ્ચે વિવાદસ્પદ જે ઘટનાઓ બની રહી છે એના લીધે જુઓ તો આપણે અને ચીન સાથેના જે વ્યાપારિક સંબંધો હતા, જે આપણે એક દેશનો બીજા દેશ સાથે વેપાર થતો જુઓ તો અત્યારે થાય છે, સરકાર દ્વારા એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, કારણ કે અત્યારે દેશ સાથે આપણે સંબંધો સારા નથી તો આપણે એની સાથે વેપાર કરી શકાય નહીં। તો આવી તો ઘણી બધી ઘટનાઓ તમે જાણી શકે, આ તો તાજું લાઈવ ઉદાહરણ છે એટલે મેં તમને એના દ્વારા સમજાવ્યું, બાકી તમે ભારત પાકિસ્તાન, ભારત શ્રીલંકા, ભારત નેપાળ, ભારત સાથે કોઈ પણ દેશનું નામ જોડીને ઉદાહરણ દ્વારા તમે સમજાવી શકો। પછી જુઓ એનો બીજો પોઈન્ટ છે ઐતિહાસિક ઘટનાઓ જાણવા માટે કે જૂની વર્ષો પહેલાં આપણા ભારત દેશમાં કે જે આપણે કહેવાય કે જે ઇતિહાસની ઘટનાઓ આજથી 100 વર્ષ, 200 વર્ષ, 500 વર્ષ આવી ઇતિહાસમાં જે ઘટનાઓ બનેલી છે તે પણ આપણે અર્થશાસ્ત્ર દ્વારા જાણી શકાય છે। તો એમાં જુઓ ગરમ મસાલા અને તેજાના ભાવ વધવાથી ઇંગ્લેન્ડના વેપારીઓ ભારતમાં આવ્યા અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી અને ભારતમાં શાસન કર્યું। તો આ તમે ધોરણ 10ની અંદર સમાજ વિદ્યામાં આના વિશે ઘણો બધો પરિચય મેળવીને આવેલા છો કે યુરોપના જે દેશો છે કે જે આપણે ઇંગ્લેન્ડના આવા દેશો, તો એનો ભારત સાથે આજથી વર્ષો પહેલા એટલે કે ઇતિહાસમાં જે વેપાર થતો એ મુખ્ય વેપાર આપણે કહેવાય તેજાના મરી મસાલા, ગરમ કાપડ, ગરી છે, આવો વેપાર થતો હતો। તો હવે આંતરરાષ્ટ્રીય બજારમાં આવા જે ગરમ મસાલા હતા એના ભાવમાં વધારો થયો, તો એના ભાવમાં વધારો થવાથી તો આપણને ખબર છે કે ઇંગ્લેન્ડના ઘણા બધા વેપારીઓ ભારતમાં આવ્યા અને ત્યાર પછી શું બન્યું એ મારા
ख्याल प्रमाण तब धोरण दस में समाज में भणेला है तो सत्ता टूंक में समझ लो आ व्यापारी अपना देश में आया आया पछी एमने धीमे धीमे अपना देश में व्यापार शुरू कर्यो अने एमनी एक कंपनी की स्थापना करी के जेनु नाम हतुं ईस्ट इंडिया कंपनी। तो ये कंपनी की स्थापना करी अने आप पर खबर है कि आ कंपनी द्वारा अपना देश में अलग अलग नीतिओ अलग अलग अपने कहें युद्ध की नीतिओ व्यापार की नीति आवी घणी बधी नीतिओ कूटनीतिओ द्वारा अपना देश ने गुलाम बनावामां आव्यो हतो अने वर्षो सुधी अंदाजे 200 वर्ष जेटलुं अपना देश पर शासन कर्युं। तो आवी घटनाओ पण अपने अर्थशास्त्र की मदद थी जाणी शकीए छीए। पछी जुओ बीजो प्रश्न है बे मार्क माटेनो अर्थशास्त्र विषयनुं आर्थिक महत्व समझाओ। तो मैं तमने कीधेलुं छे ज्यारे आर्थिक शब्द आवे एटले नाणा साथे जोडायेलो होय केवो शब्द छे आ આપણા વિષય અર્થશાસ્ત્રમાં આર્થિક શબ્દ આવે એટલે હંમેશા એ નાણાં સાથે જ જોડાયેલો શબ્દ છે। તો આવું આર્થિક મહત્વ સમજાવવાનું છે તો એમાં જુઓ પહેલો પોઈન્ટ છે રોજબરોજના વ્યક્તિગત નિર્ણયો માટે કે જે આર્થિક ઘટનાઓ સાથે તો નાણાં સાથે જોડાયેલી છે। તો આપણને ખબર છે અત્યારનો દરેક વ્યક્તિ હોય એના દ્વારા કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય તો એ નાણાં માટે જ થતી હોય પછી ખેતીકામ હોય ઉદ્યોગ હોય વેપાર હોય કે નાનો મોટો ધંધો કરતો હોય એ નાણાં માટે જ કરતો હોય છે। તો એમાં જુઓ આજના સમયમાં દરેક વ્યક્તિઓ આર્થિક પ્રવૃત્તિમાં રોકાયેલા હોય છે। પછી જુઓ આપણે કીધું ડૉક્ટર હોય શિક્ષક હોય વકીલ હોય દુકાનદાર હોય કે ખેડૂત હોય દરેક આર્થિક પ્રવૃત્તિની અંદર રોકાયેલા હોય છે। તો એમાં અર્થશાસ્ત્ર ઉપયોગી બને કે આવી આર્થિક પ્રવૃત્તિની કઈ પ્રવૃત્તિ કરવાથી વધારે આર્થિક આપણે કહેવાય કે આવક મેળવી શકાય વધારે કઈ પ્રવૃત્તિમાં જોડાવાય કે જેના દ્વારા આપણે કેમ કહેવી કે આપણે વિદ્યાર્થીઓ છીએ તો આપણે ભણતા હોય ત્યારે આપણે વિચારમાં હોય કે આપણે કયો વિભાગ પસંદ કરશું કયો કોર્સ પસંદ કરશું કે જેથી ભવિષ્યમાં આપણને સારી આવક મળી શકે। તો જે આવક માટે જે કંઈ આપણે વિચારણા કરવી એ બધી આર્થિક પ્રવૃત્તિઓ માટેની જ છે। આ જે કંઈ વિચારણા કરવી છે ને આર્થિક બાબતો સાથે જ જોડાયેલી પછી ડૉક્ટર હોય વકીલ હોય શિક્ષક હોય કે ખેડૂત હોય। પછી જો એમાં બીજું હે સરકારી નીતિઓ સમજવા માટે કે આપણો જે વિષય અર્થશાસ્ત્ર છે એના દ્વારા આપણે સરકારની જુદી જુદી નીતિઓ સમજી શકાય। જો આપેલી છે આપણા દેશમાં નાણાકીય નીતિ રાજકીય નીતિ આર્થિક નીતિ વારંવાર બદલાય છે તે સમજવા અર્થશાસ્ત્ર ઉપયોગી છે કે આપણને ખબર છે કે આપણા દેશની અંદર તો કેમ કહેવાય કે આપણે દર 5 વર્ષે સરકાર બદલાતી હોય અથવા તો આપણા અર્થતંત્રની અંદર તેજી મંદીની સ્થિતિ હોય આપણા દેશમાં યુદ્ધનું વાતાવરણ હોય કોઈ કોમી તોફાનો ચાલતા હોય તો આના લીધે સરકાર દ્વારા વારંવાર ઘણી બધી નીતિઓમાં ફેરફાર કે બદલાવવામાં આવતી હોય છે। તો એમાંની આપણે કીધી તો પહેલી જુઓ નાણાકીય નીતિ તો સરકાર દ્વારા જે નાણાંને લગતી આપણે કેમ કહેવી કે જે બેંક સાથે જોડાયેલી હોય કે બેંકમાં જે વહીવટો થતા હોય તો એને વ્યાજદરમાં વધારો ઘટાડો તો એ ફેરફાર થતા હોય છે। એવી રીતે રાજકીય નીતિ કે સરકાર બદલાય તો એની જે નીતિઓ અગાઉની સરકાર હોય એના કરતાં એમાં થોડોક ફેરફાર કરતા હોય છે। આર્થિક નીતિ વારંવાર આવી નીતિઓ બદલાય છે તે સમજવો આપણો વિષય અર્થશાસ્ત્ર ઉપયોગી બને છે। પછી જુઓ એક ઉદાહરણ દ્વારા સમજાવે આપણે બેંકના વ્યાજદરમાં વધારો કે ઘટાડો થવાથી લોકોએ બચત કરવી કે ન કરવી તે જાણી શકાય છે। આ સરળ છે કે આપણા દેશની અંદર જે આપણા દેશની મધ્યસ્થ બેંક છે RBI એ વારંવાર આવા વ્યાજદરમાં ફેરફાર કરતી હોય છે કે ક્યારેક વ્યાજદરમાં વધારો કરે ક્યારેક ઘટાડો કરે તો આના દ્વારા આપણને સામાન્ય લોકોને ઘણો ફાયદો થતો હોય। તરત આપણને ખબર પડે કે માની લો અત્યારે બેંકમાં આપણે બચત મૂકશું કે આપણી જમા રકમ મૂકશું તો આપણને વ્યાજ વધારે મળતું હોય તો જુઓ બચત આપણે વધારે કરશું બેંકમાં વધારે રકમ આપણે જમા કરાવશું। હવે એનું ઉલટું વિચારો તો બેંક દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવે તો આપણે શું કરશું કે અત્યારે વ્યાજ ઓછું મળે છે તો આપણે બચત બેંકમાં ઓછી જમા કરાવશું। તો આવા જુદા જુદા નિર્ણયો પણ આપણે લઈ શકીએ છીએ। પછી જુઓ એક માર્ક માટેનો નાનો પ્રશ્ન છે આપણે અર્થશાસ્ત્ર વિષયનું વ્યવસાયિક મહત્વ સમજાવો। તો આની અંદર જુદા જુદા વ્યવસાયને લગતું એનું મહત્વ સમજાવવાનું છે કે અલગ અલગ પ્રકારના જે વ્યવસાયો છે આપણે ચાલે છે એમાં અર્થશાસ્ત્ર કઈ રીતે ઉપયોગી બને છે તે સમજાવવાનું. તો એમાં જુઓ આવક અને ખર્ચ ઉત્પાદન અને વેચાણ આ બાબતો તમામ ધંધાદારી વ્યક્તિઓને ઉપયોગી છે તેમાં કોઈ પણ ફેરફાર થાય તો દરેક ધંધાદારી નિર્ણયોમાં ફેરફાર કરે છે કે આપણે કીધું આવક અને ખર્ચ આપણે કેમ કહેવાય આવક કરતાં ખર્ચ વધારે હોય તો આપણે આપણા ઘરનું જે બજેટ છે આપણું સંચાલન છે એમાં ફેરફાર કરતા કારણ કે આવક ઓછી છે સામે ખર્ચ વધારે થાય તો આપણે શું કરશું કાં આવકમાં વધારો થાય એવો ઉપાય કરવી અને કાં આપણા ખર્ચમાં ઘટાડો થાય તેવો ઉપાય આપણે કરતા હોય છે. અને પછી જો ઉત્પાદન અને વેચાણ કે ઉત્પાદન ઘણું બધું થાય છે સામે બજારમાં વસ્તુ ઓછી વેચાતી હોય તો
तो तरत में फेरफार कर उत्पादन में घटाड़ो कर हमें मान लो कि वस्तु बजार में घनी बधी वेचाय है सामें उत्पादन अपनी पास ओछू थाय तो शूँ करवी तो उत्पादन में वधारो कर तो आ दरेक बाबत धंधादारी व्यक्तिओ ने लागू पड़े एम कोईपण फेरफार थाय तो दरेक जेटला व्यापारी पोताना निर्णय में फेरफार करता हो ओके।